हरे कृष्णा सर्वेने। हरे कृष्ण माता। हरे कृष्ण माता जी। हरे कृष्णा। हरे कृष्ण माता जी, बराबर दंडवत छे? प्रणाम। हरे कृष्ण प्रभु जी, हरे सुंदरदास प्रभु जी, दंडवत प्रणाम। दंडवत प्रणाम माता जी। खूब खूब स्वागत है आपकी। हरे कृष्ण माता जी, दंडवत प्रणाम। हरे कृष्ण माता जी प्रणाम। हरे कृष्ण माता जी, શું કહો છો? यस, बराबर છે बराबर स्क्रीन? હા બધું બરાબર છે। હા હા आवाज બધું बराबर? બરાબર। હા હા ક્લિયર છે બેન માતાજી। ओके, कीर्तन ले लो 3 मिनिट बराबर। હા હા લાઈવ થઈ ગયું છે। की जय श्री प्रभुपाद की जय। हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण हरे नाम संकीर्तन की जय, शिला प्रभुपाद की जय, गुरुदेव की जय। हरे कृष्ण। आप सौનું ઇસ્કોન મેંગલુરુ ભગવદ ગીતાના હાર્દિક સ્વાગત છે। કોઈ પણ કાર્ય કરતા હોઈએ આપણે તો મંગળ લેતા હોઈએ છીએ, એટલે મંગળતાની કામના કરીએ છીએ કે જેથી કરીને આજે આ જે ભગવદ ગીતાના જે ક્લાસ છે એમાં જે કંઈ અહીં સમજાવવામાં અહીંથી આવશે એ સૌ ખૂબ સરળતાથી સમજાઈ જાય એવી મંગળતાની આપણે કામના કરીશું અને મંગળાચરણથી શરૂઆત કરીશું। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं साधुतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सगण ललिता श्रीखान्वितांश्च हे कृष्ण करुणा सिंधो दीन बंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि प्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमः। ओम विष्णुपादाय कृष्ण प्रेष्ठाय भूतले
શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નામિને. નમસ્તે સરસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે હરે કૃષ્ણ કૃષ્ણ. માતાજી. હરે કૃષ્ણ વત્રા પ્રભુજી, હરે વિમલા માતાજી, આરતી માતાજી, હરે નિત્યા કૃષ્ણ માતાજી. માતાજી, દંડવત હરે પ્રણામ. દંડવત કૃષ્ણ પ્રણામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ દંડવત પ્રણામ. આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ કિંજલ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ ખૂબ ખૂબ માતાજી. ખૂબ સ્વાગત છે. હરે કૃષ્ણ કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. આપણે બધા આજે ભગવદ્ ગીતાનું કોર્સ છે. આજે આપણે એને કોર્સ કહી રહ્યા છીએ કે ભગવદ્ ગીતા આપણે જોઈએ છીએ કે માર્કેટમાં 5000 કરતા પણ વધારે પ્રકારના લોકોએ ભગવદ્ ગીતા લખેલી છે પોતપોતાની રીતે. તો એ જ્ઞાન કે જ્યાંથી તમે જ્ઞાન લો છો, કોઈ વખતે આપણે ભાગવત સપ્તાહનું પારાયણ કરતા હોય છે, 7 દિવસ ભગવત સપ્તાહ સાંભળતા હોય છે, ઘણી વખત રામાયણનું પારાયણ કરતા હોઈએ છીએ, બરાબર. તો લાખો લોકો કરતા હોઈએ છે. તો આ સત્સંગ કર્યા પછી જે કોઈ પણ વ્યક્તિ જ્યારે એક સ્ટેજ પર બેઠા હોય અને એ સ્ટેજ ઉપર જ્યારે કઈ પણ જ્ઞાન પીરસવામાં આવે અને એ વખતે જો કોઈ એક વ્યક્તિના હૃદયમાં પણ જો પરિવર્તન થાય તો સમજી જવું કે હા, એ જે બિરાજમાન છે વ્યાસપીઠ ઉપર, એનું કામ સફળતાપૂર્વક એને પાર પાડ્યું કહેવાય. તો ભગવદ્ ગીતા આપણી પાસે ઘણી બધી છે અને ભગવદ્ ગીતાનું જ્ઞાન એવું છે કે 1 વર્ષ સુધી પણ આપણે જો જ્ઞાન લઈએ તો પણ એ આપણને સમજી શકાય નહીં. અહીંથી 18 દિવસમાં 18 અધ્યાય સમજવાના છે આપણે. તો તમને એમ થશે કે જે ભગવદ્ ગીતાનું જ્ઞાન છે આટલું બધું મુશ્કેલ છે, તો આ કેવી રીતે સમજાશે? તો આ છે ને ઓવરવ્યૂ જેવું છે કે આપણને જ્યારે આટલા 18 દિવસ તમે કન્ટિન્યુઅસ આ ગીતાનું જ્ઞાન લેશો તો ભગવદ્ ગીતા શાના માટે ઉપદેશ ભગવાને આપ્યો છે, ભગવાને કોના માટે આપ્યો છે, ગીતા ખરેખર શું છે એ શકાશે. અને તમે સામે વ્યક્તિ જ્યારે કોઈ તમારી સાથે વાત કરશે તો તમને થોડું જ્ઞાન થશે કે ના, ભગવદ્ ગીતા ખરેખર બાળકોથી માંડીને બધા માટે છે. નહીં કે એવું નથી, બધા એવું કહેતા હોય છે કે ઉંમર થશે પછી આપણે આધ્યાત્મિક જ્ઞાન લેશું. તો જો અત્યારથી જ જ્ઞાન તમે લઈ અથવા તો કોઈ વ્યક્તિ નાનપણથી જ્ઞાન લેશે તો એ કેટલું મહત્વનું છે એ આટલું સમજાઈ જશે. એટલા માટે આપણે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન લઈ રહ્યા છીએ. અને અહીંયાથી અમે જે તમને ગીતાના અભ્યાસ કરવા માટે પુસ્તકની વાત કરીશું તો એ પુસ્તક અમે જે કહીએ છીએ એ આ ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ, આ પુસ્તક આપણે બધાએ આને ફોલો કરવાનું છે. શા માટે? તો મેં હમણાં જ કીધું કે ઘણા બધા ગીતા લખેલી છે તો એ ગીતા વાંચ્યા પછી કેટલા પરિવર્તન આવ્યું. જ્યારે આ ભગવદ્ ગીતા વાંચ્યા પછી લાખો લોકોના હૃદયમાં પરિવર્તન આવ્યું છે. કારણ કે એ પરંપરામાં જ્ઞાન છે, એ આપણે ધીમે ધીમે આગળ સમજીશું. એટલા માટે આપણે આ ભગવદ્ ગીતા જે છે એઝ ઇટ ઇઝ, જેના જે લેખક છે એ છે એસી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુ, કે જેમણે ઇસ્કોન, બરાબર, આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવનામૃત સંઘની સ્થાપના કરી છે. એમણે આ પુસ્તક લખેલું છે. તો આપણે બધાએ આ પુસ્તક જો ના હોય તો વસાવી લેવું જોઈએ, બરાબર. હવે હું મારો પરિચય આપીશ. મારું નામ આનંદ પ્રદા ગોપાલિની દેવીદાસી છે અને નગરથી બિલોંગ કરું છું. અહીંયા સુરેન્દ્રનગરની અંદર અનિતાબા ગોયલ તરીકે હું લેબોર ટેકનિશિયન ડિસ્ટ્રિક્ટની આખું જે કહેવાય એ સંભાળું છું. આપણા એડમિન એમનો પરિચય આપશે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. માતાજી વોઇસ આવે છે? યસ માતાજી. હા. હરે કૃષ્ણ. મારું નામ આરતી ભોઈ છે અને તમને ક્વિઝ માટે કે કંઈ પણ ક્લાસને લગતા કોઈ પણ ક્વેશ્ચન કે કંઈ પણ હોય તો તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અને કંઈ પણ આ જે કોર્સ ચાલશે, બરાબર, કંઈ બી ક્વેશ્ચન હોય, કંઈ ક્વેરી હોય તો આરતી માતાજીનો અથવા તો મારો પણ કોન્ટેક્ટ કરી શકો છો. હરે કૃષ્ણ. અહીંયા ઘણા બધા જૂના પાર્ટિસિપેટ બેઠા છે કે જે અહીંયા આપણને એમનો અનુભવ કીધું ને કે આ ભગવદ્ ગીતા વાંચ્યા પછી
ઘણા ઘણા લોકોના હૃદયમાં પરિવર્તન આવેલા છે. હૃદયમાં નહીં, જીવનમાં પરિવર્તન આવેલા છે. કે જે વ્યક્તિને પહેલા જ્યારે ગીતાનો ફોલો નહોતા કરતા ત્યારે એમની લાઈફ કેવી હતી અને પછી આજે કેવી છે લાઈફ, તો આપણે પહેલા એમનો અનુભવ સમજીશું. હરે, કોણ કહેવા માંગશે પોતાનો પરિચય અને પોતાનો અનુભવ? હેન્ડ રેઝ કરશે. યસ, રોશની માતાજી, હરે કૃષ્ણ, પ્રણામ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ સર્વેને. હું જે લોકો પણ અહીંયા નવા જોડાયા છે ને, ખાસ કરીને એ લોકોને એટલું કહેવા માંગુ છું કે આ કોર્સ થોડી ધીરજ રાખીને 18 દિવસ સુધી બનેલા રહેજો. મનમાં જેટલા પણ કન્ફ્યુઝન કે ગેરસમજ હશે એ બધી દૂર થઈ જશે 18 દિવસની અંદર. પણ કોઈ પણ કન્ફ્યુઝન સાથે પહેલેથી છોડી નહીં દેતા, કારણ કે 18 દિવસનો આ કોર્સ પૂરો કર્યા પછી જીવનમાં ઘણું બધું પરિવર્તન આવે છે. અને ખરેખર ભગવદ્ ગીતા શું છે, ભગવાને ખરેખર શું કીધું છે ને એ જાણવું હોય તો 18 દિવસ બનેલા રહેજો. ખરેખર જીવનમાં પરિવર્તનનું વિજ્ઞાન છે ભગવદ્ ગીતા. એટલે 18 દિવસ પછી એ સમજાઈ જશે અને જીવનમાં ઘણું બધું પરિવર્તન આવે છે. તો એ પરિવર્તન માટે થોડી ધીરજ ધરજો અને 18 દિવસ બનેલા રહેજો. હરે કૃષ્ણ. યસ માતાજી, તમારો અનુભવ કેવો રહ્યો? પહેલા શું હતું? મારો કહેશો અનુભવ માતાજી? એવો છે કે મારું મતલબ કહેવાય ને કે બધું ઘોર તમોગુણી જીવન હતું. અને આ ભગવદ્ ગીતા જાણ્યા પછી ઘણું બધું પરિવર્તન આવ્યું છે. ઇવન ખાલી મારા જીવનમાં નહીં, મારા ફેમિલીમાં પણ માળા કરવાથી, જપ કરવાથી પણ ઘણા બધા મારા ફેમિલી મેમ્બર્સના પણ બધાના મન બદલાયા છે. અને મેં ઘણા બધા અનુભવ કર્યા છે મારા જીવનમાં. એટલે આ ઘણું પરિવર્તન આવે છે જીવનની અંદર પણ. એટલે અનુભવ, આ કોર્સ શીખ્યા પછી ઘણું પરિવર્તન આવ્યું છે એમ. એટલે ખૂબ જ જરૂરી છે અને ખૂબ જ સરસ છે કોર્સ. તમે બધા જ સારી રીતે બનેલા રહેજો એટલે તમને પણ આ પરિવર્તનનો અનુભવ થશે જીવનમાં. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. હા, નૈના માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ સર્વેને હરે કૃષ્ણ. હું જામનગરથી નૈના નડિયાદરા. હું 1.5 વર્ષથી આમાં જોડાયેલી છું અને હું દરરોજ બધા ક્લાસ જોઈન કરતી. હવે હું સવારનો ક્લાસ જોઈન કરું છું અને 4 ક્લાસમાં પહેલા 4 ક્લાસ લેવાતા. 4 ક્લાસમાં અધ્યાય એક જ હોય પણ બધું અલગ અલગ રીતે સમજાવતા હોય, પણ મજા આવે સમજવાની. અને 18 અધ્યાયમાં તમે બધા જોઈન રહેજો, કારણ કે જે સમજવાનું છે ને એ પાછળથી જ છે. અને આમાં ક્લાસમાં જોડાયા પછી મારામાં ઘણું બધું ચેન્જિંગ આવી ગયું છે. હું ભગવાનને પ્રસાદ નથી ધરતી, તો હું હવે દરરોજ 3 ટાઈમ ભગવાનને પ્રસાદ ધરીને પછી જ અમે બધા ઘરના જમીએ છીએ. અને ટીવી સિરિયલ જોવાનું અમારું બધું શોખ હતો ને એ બધું હવે ગયો છે અને ઘણું બધું ચેન્જિંગ આવી ગયું છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી. તો ભગવદ્ ગીતાનું આપણી પાસે ટાઈમ લિમિટેડ છે. આપણે ઓરિએન્ટેશન ક્લાસમાં થોડું ઘણું બધું સ્ટાર્ટિંગમાં આપણે સમજાવવું પડશે, કારણ કે કેવું છે કે 18 દિવસ આપણે સાથે રહેવાનું છે. તો ઘણા બધા નિયમ છે એના, કે આ વસ્તુ આપણે લાઈવ જોઈ રહ્યા છીએ, યુટ્યુબ લાઈવ ક્લાસ છે અત્યારે આ. તો એમાં ઘણો મિસયુઝ પણ થઈ શકે છે. એટલા માટે ઘણા બધા આના નિયમ છે અને ઘણા બધા તમારે નિયમ કરવા પડશે. તો જ્યારે તમે ભગવદ્ ગીતાના ક્લાસ તમે જોઈન કર્યા પછી 18 દિવસ પછી જો તમને થોડું બી, જ્યારે તમે બહાર જશો તો તમે ઓટોમેટિક તમારી એમ એક ડગલે ને પગલે તમને ખ્યાલ પ્રેક્ટિકલી ખબર પડતી જશે કે આપણે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ. પહેલા કરતા હતા અને હવે આપણે શું કરવાનું છે એ ખબર પડી જશે. કહેવાય છે ને કે માણસો જીવન સમાપ્ત થઈ જાય છે ત્યાં સુધી એમને પોતાના ધ્યેય વિશે ખબર નથી. અત્યાર સુધી આપણને ભૌતિક દુનિયામાં આપણને કેવું છે કે દરેક મા બાપ હોય એ મા બાપ બાળકને એમ કે તું સરસ ભણી લે, સરસ નોકરી કરી લે, સરસ લગ્ન કરી લે, બહુ સરસ તારું જેને કહેવાય કે લાઈફ સેટલ થઈ જાય, સરસ કમાય, બરાબર, અને પછી આ વસ્તુ પૂરી. તો આ શું જીવનનું ધ્યેય આ છે? મનુષ્ય કહેવાય, જન્મ કહેવાય છે ખૂબ કિંમતી છે. તો શા માટે કિંમતી કહેવાય છે? આ તો બધા જ કરતા હોઈએ છે, બરાબર. જેને કહેવાય કે જન્મ થવો, મરણ થવું, બાળકોની દેખભાળ કરવી, આ બધું તો પશુઓ પણ કરતા હોય છે. તો પછી મનુષ્ય જીવનનો ખરેખર ઉદ્દેશ્ય શું હોવો જોઈએ? તો એ જ્યારે તમે 18 દિવસ ગીતા તમે સમજશો તો એ ખબર પડશે. ભગવદ્ ગીતા એક લાઈફ મેન્યુઅલ છે. જેવી રીતે ફ્રીજ, ટીવી વગેરે સાથે મેન્યુઅલ બુક આવે છે, તો શું આવડું મોટું જીવન ભગવાને આપણને આપ્યું છે તો એની કોઈ મેન્યુઅલ બુક નહીં હોય? આપણે ઉઠીએ છીએ, ખાય છીએ, પીએ છીએ, હરીએ છીએ, ફરીએ છીએ, એના નિયમ હોય ને. કોઈ પણ વસ્તુ હોય એના નીતિ નિયમો હોય. તો શું આપણી લાઈફના નિયમો નથી? હોય છે, ઘણા લોકો કરતા હોય છે, પણ ખરેખર નિયમ શું છે, જિંદગી જીવવા નિયમો શું છે, એ આપણને ભગવદ્ ગીતા સમજાવે છે.
ભગવદ્ ગીતામાંથી આપણને ટોટલી પ્રેક્ટિકલ શું ખાવું પીવું ભગવાન આપણને એ પણ કહે છે, ક્યારે જોઈએ ક્યારે ખાવું જોઈએ એ પણ ભગવાન આપણને સમજાવે છે. એટલા માટે ભગવદ્ ગીતા છે એ દરેક વ્યક્તિએ એક વખત તો વાંચવીને જોઈએ, જેથી કરીને એમને પોતાને એવું નથી કે આધ્યાત્મિક લાઈફ પ્રગતિ થાય છે, પ્રોફેશનલ લાઈફ તમારી, પર્સનલ લાઈફ તમારી, જ્યારે આપણે આ વસ્તુ સમજીએ કે કઈ રીતે બોલવું. આપણે દરેક વ્યક્તિને એવું હોય છે કે બીજા વ્યક્તિને ગમવું ગમે છે. અચ્છા, એવું કોઈ વ્યક્તિ હોય કે કોઈ એનો કોઈ રાગ દ્વેષ કરે, એવું કોને ગમે? બધાને એવું હોય કે બધા આપણને પ્રેમ કરે. કોઈ પણ વ્યક્તિ એવી નથી હોતી સમાજની અંદર કે એ એવું સમજે કે કોઈ એનો તિરસ્કાર કરે. તો ભગવદ્ ગીતા આપણને વ્યક્તિને પ્રેમ કરતા શીખડાવે છે. તો વ્યક્તિને પ્રેમ આપણે ક્યારે કરી શકીશું એ પણ આપણને ગીતામાંથી સમજવા મળશે. બહુ જ મહત્વનું છે કે આપણે ક્યારે કોઈને પ્રેમ કરી શકીએ, જો આપણે સાચો પ્રેમ કોને કહેવાય, એ બધું આપણને ગીતામાંથી ખબર પડશે. તમારા કઈ બી પ્રશ્ન હોય તો આપણે છેલ્લે કહેશું, અને એના માટે એક ડિજિટલ હેન્ડરેસ હશે, જેને ન ખબર હોય તો હેન્ડરેસ તો આપણે સમજાવી દઈશું કે જ્યારે તમે મોબાઈલમાં ટચ કરશો તો એક હાથનું ચિહ્ન આવશે, એ હાથ તમારો એની પર ટચ કરશો એટલે હેન્ડરેસ થઈ જશે અને તમારા પ્રશ્ન તમને ખબર પડી જશે. આજે કોઈ નવા પાર્ટિસિપેટ તો હેન્ડરેસ કરશો, આવડશે કોઈને? નવા પાર્ટિસિપેટ છે આજે? હા હા, તમે હાથ છે ને, હરે કૃષ્ણ, આપનું નામ શું છે? વિક્રમ આઈફોન. હા, તમારો મોબાઈલ છે ને, મોબાઈલમાં નીચે તમે આમ ટચ કરશો ને એટલે રિએક્શન આવશે, રિએક્શનમાં કરશો ને જશે. યસ રૂપલ માતાજી, રિએક્શન લખેલું છે, રિએક્શન લખેલું. યસ ચેતન, યસ ચેતન સોલંકી પ્રભુજી હરે કૃષ્ણ. મિતેશ પ્રભુજી, હા હરીશ, હા પ્રભુજી, સુનિલ રાવલ પ્રભુજી હરે કૃષ્ણ. હા યસ અલકા જોશી માતાજી. હવે તમને એમ થશે કે અમને માતાજીને પ્રભુજી હરે કેમ કહે છે? કૃષ્ણ. હિરલ માતાજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો માતાજી. આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. હરે કૃષ્ણ. મીનાક્ષી માતાજી હરે કૃષ્ણ. રૂપલ માતાજી યસ. વિક્રમી પ્રભુજી યસ. કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ દર્શના માતાજી. હરે કૃષ્ણ તો માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ બેટા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ અંકિતા માતાજી. હરે કૃષ્ણ. શું નામ છે હરે અંકિતા કૃષ્ણ માતાજીનું? માતાજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આપણે છે ને, પહેલી વખત તમે આવે છો ને, બરાબર, તો તમને એમ થતું હશે કે આ માતાજીને પ્રભુજી કેમ કે છે? અમે અહીંયાથી જે કોઈ બાળક હોય, બરાબર, એ બાળક હોય, યુવાન હોય કે વૃદ્ધ હોય, એ જો લેડી હોય તો એને અમે માતાજી કહીએ છીએ. કારણ કે આપણને ખબર છે કે આપણા સમાજની અંદર ઊંચામાં ઊંચું સ્થાન કોનું છે? લેડીઝને માતાનું સ્થાન આપવામાં આવે છે. તો અહીંથી દરેક લેડીઝને આપણે માતાજી કહીએ છીએ, બરાબર? ગમશે ને? હરે કૃષ્ણ. વિક્રમીદાસ પ્રભુજી, આપના માતાજી નામ શું છે? વિક્રમ પ્રભુજી. અને હા, હરે કૃષ્ણ માઇક હશે. માતાજી. હા, હરે કૃષ્ણ માતાજી. અહીંયા માઇક હશે, માઇક ઉપર આમ કરશો ને તમે તો અવાજ આવશે તમારો. માઇક ઉપર તમે અનમ્યુટ કરશો, તમારો અવાજ આવશે. ભરત પ્રભુજી હરે કૃષ્ણ. ખૂબ ખૂબ સ્વાગત છે. અને જે પ્રભુજી હોય એટલે કે જેન્ટ્સ હોય છે, પુરુષ હોય છે, એને અહીંયાથી પ્રભુજી કહેવામાં આવે છે. એટલે પ્રભુજી હરે કૃષ્ણ. પ્રભુજી શા માટે કહેવામાં આવે છે? તો જેવી રીતે માતાજીને આપણે માતાનું સ્થાન સમાજમાં શ્રેષ્ઠ છે, એવી રીતે કે જે કોઈ પુરુષ હોય છે એને આપણા ભારતીય સંસ્કૃતિની અંદર આપણે એવું કહેવામાં આવે છે કે જે કોઈ વ્યક્તિ હોય, જે લેડીઝ હોય, એ એના પરમેશ્વર કહેતા હોય છે, એને ભગવાન સમાન દરજ્જો આપીએ છીએ, બરાબર? તો અહીંયાથી દરેક વ્યક્તિને ભગવાન સમાન દરજ્જો આપવામાં આવે છે. એટલા માટે આપણે પ્રભુજી કહેવામાં આવે છે, બરાબર છે? હવે આપણે અહીંયાથી હરે કૃષ્ણ ભરત પ્રભુજી. યસ પ્રભુજી. હરે કૃષ્ણ. કઈ કેવું છે? હા, કઈ કેવું છે તમારે? આ કોર્સ જે ઓનલાઈન તમે કરો છો ને, હું બી બીજા હા, કોને બી કહીશ કે આગળ બી હું આનો ઓનલાઈન નો બી હું પ્રવચન કરવા માંગુ છું. ને યસ ગીતા યસ. જ્ઞાન ઘેર ગીતા જ્ઞાન જાય એવું મારી બી આશા છે. બધા હું મારી ફેમિલીને બી કહું છું કે ભાઈ આ ગીતા જ્ઞાન લેવું જરૂરી છે.
હરી બોલ. ચોક્કસ. હરી જો ભગવાન આપણને 18મા અધ્યાયમાં આપણને ભગવાન સમજાવે જ છે, બરાબર, કે સૌથી શ્રેષ્ઠ વસ્તુ તમે આ ગીતામાં ભણી લેજો 18 દિવસમાં. પ્રયત્ન કરવો પ્રભુજી. છે. સનાતન ધર્મને હા. આગળ વધારવા માટે બધા એક નીચે આવવું જ પડશે. ઓકે બહુ સરસ. સાચી વાત છે, એકદમ સાચી વાત છે. પરફેક્ટ છો પ્રભુજી તમે, બરાબર. તો હવે આપણે આજે આ કોર્સ છે, બરાબર, એ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર, ઇસ્કોન શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર મેંગ્લોરમાં કોલાઈ કરીને એક છે, દરિયા કિનારે બહુ સરસ છે, ત્યાં મંદિર છે. અને અહીંયા નામાનંદ દાસ પ્રભુજી છે, એ એના પ્રમુખ છે મંદિરના. અને એ પોતે આ કોર્સ ત્યાંથી જ્યારે કોરોના ચાલુ થયો હતો ને ત્યારથી આ કોર્સ છે. અને આજે 51ની બેચ છે અને લાખો ભક્તોએ આનો જેને કહેવાય કે લાભ લીધેલો છે. અને આપણા જે ટ્રસ્ટી છે, મંદિરના પ્રમુખ છે ગ્રેસ નામાની દાસ પ્રભુજી, કે જે આઈઆઈટીમાં કાનપુરમાંથી એ બીટેકની ડિગ્રી પ્રાપ્ત કરેલી છે એમણે. અને એ ખૂબ ઇન્ફોસિસ કંપનીના એમણે પોતે જોબ કરતા હતા. કરોડો રૂપિયાનું એમનું પેકેજ હતું. બધું છોડી અને અત્યારે એ મંદિરનું જેને કહેવાય કે બહુ સરસ સંચાલન કરી અને આજે લાખો લોકોને ગીતાનું જ્ઞાન છે એ આપી રહ્યા છે. આ આપણી વેબસાઇટ છે. 18 દિવસનો કોર્સ છે. આપણે રોજ 1 કલાક મળીશું, રોજ એક જ પ્રકરણ લેશું આપણે, બરાબર. અને આપણને ભગવદ્ ગીતામાં 700 શ્લોક છે, પણ અહીંયાથી 18 દિવસમાં 700 શ્લોક કવર કરવા મુશ્કેલ છે. પછી 700 શ્લોક લેશું, પણ આ છે લેવલ 1 નો કોર્સ. એટલા માટે આપણે અહીંયા 108 જે મેઇન શ્લોક છે, આમ તો બધા શ્લોક મહત્વના છે, પણ દાખલા તરીકે કોઈ એક આપણે સ્કૂલમાં ભણતા હતા, બરાબર, તો એક ચેપ્ટર હોય તેમાં કેમ સારાંશ શરૂઆતમાં કહી દે કે આ ચેપ્ટરમાં આ કહેવા માંગે છે. સેમ તમે જ્યારે 18 દિવસમાં તમે સમજશો તો 18 અધ્યાયની અંદર ખરેખર મેઇન શું છે એ આપણને ખબર પડી જશે, બરાબર. પછી તમને ક્વેશ્ચન પણ તમને આપણને તમે કઈ બી નોટ લઈને બેસજો. જો નોટ પેન લઈને બેસશો ને તો જ તમને વધારે સમજમાં આવશે. કારણ કે જો ગીતાનું જ્ઞાન સહેલું નથી. આપણે જોશું ભગવાન કે આ જ્ઞાન તો રાજવિદ્યા રાજગુહ્ય છે, ખૂબ ગુહ્ય જ્ઞાન છે. અને પહેલાના જમાનામાં ખાલી રાજાઓને આપવામાં આવતું હતું. તો આપણે બધા નસીબદાર છીએ, સામાન્ય વ્યક્તિ છે, આપણે કઈક રાજા નથી આપણે, બરાબર ને, કે એ કક્ષાના નથી. તો આપણને આ જ્ઞાન મેળવવાની આપણને મોકો મળ્યો છે, આપણને તક મળી છે. તો આપણે જો એને એકદમ સિરિયસલી લેશું તો ચોક્કસથી આપણને આપણી લાઈફમાં એનો ઉપયોગ થશે. એટલા માટે આ બધા નોટ પેન લઈને બેસજો. અને આની અંદર રોજ એક ક્વિઝ આવશે, બરાબર. તમને આજે એક અધ્યાય પતશે અને પછી તમને રજીસ્ટ્રેશન ન કર્યું હોય તો રજીસ્ટ્રેશન કર્યું હશે તો જ તમને ક્વિઝ મળશે. ગ્રુપમાં તમે બધા ના હોય તો મને કહેજો, પછી આપણે પછી લેશું. જે ગ્રુપમાં ન હોય ગ્રુપમાં ક્વિઝ આવી જશે. એક અધ્યાય આવે એટલે એ અધ્યાયના એના એકદમ શોર્ટ ક્વેશ્ચન, આપણે કેબીસીમાં હતા ને 4 પ્રશ્ન આન્સર હોય અને એક જવાબ આપણે સિલેક્ટ કરવાનો. બસ તમારે એક ટીક જ, 4 પ્રશ્ન હશે, એનો એક જવાબ સાચો હશે. ખૂબ ઈઝી હશે, કોઈ અઘરું હશે નહીં. અને તમને ન ખબર પડે તો આવતીકાલે પછી આપણે એના પ્રશ્ન જવાબ તમે લઈ લેશું, બરાબર. અને પછી આ જે અભ્યાસક્રમ છે એ અભ્યાસક્રમ આપણે જેને કહેવાય કે બહુ જ એકદમ સિરિયસલી ભણવાની કોશિશ કરશું. આજે ઈ બુક છે, જેની પાસે ભગવદ્ ગીતા ન હોય તો આપણે ઓનલાઈન આપણે પણ ભગવદ્ ગીતા ઉપલબ્ધ છે, બરાબર છે. અને ન હોય તો આનું એડ્રેસ પણ છે અને આના કોર્સ છે એ પણ તમને મદદ કરશે. જેની પાસે ભગવદ્ ગીતા નહીં હોય આ ભગવદ્ ગીતા છે આપણી. આપણે અહીંથી પણ ખરીદી કરી શકીએ છીએ, બરાબર. આ જે તમે લિંક આપવામાં આવી છે ને ત્યાંથી પણ તમે ખરીદી કરી શકશો. હવે આપણે છે ને દરેક વસ્તુ છે, આ વસ્તુ ભગવદ્ ગીતાનું જ્ઞાન છે એટલે ભગવાને પણ કીધું છે, બરાબર, કે જે લોકો છે જેને કઈ ઘણા લોકો એવા હોય છે કે ફક્ત તર્ક કરવા માટે આવતા હોય, બરાબર. તો એવા લોકો છે અને જે લોકોને ખરેખર ખાલી ચર્ચા જ કરવી છે, તો એ લોકોને આપણે જ્યારે કઈ જ્ઞાન આપતા હોય, બરાબર, તો એમાં પણ આપણે ઘણી વખત આપણું જે પર્સનલ કોઈને કહેતા નથી, બરાબર. તો સેમ પણ છે અહીંયા જે આપણા બધા પાર્ટિસિપેટ છે, બરાબર. આજે 90+ પાર્ટિસિપેટ બેઠા છે, તો બધાને પોતપોતાની પર્સનલ લાઈફ હોય. તો અહીંયા બધા નંબર તમને મળશે, તો એ નંબરનો કોઈ મિસયુઝ ન થાય એ તમારે બધાને ધ્યાન રાખવાનું છે. કોઈ ગ્રુપમાં તમને નંબર મળી જાય તો કોઈને મેસેજ પણ તમે પર્સનલ ન કરશો, એ તમે ખાસ ધ્યાન રાખજો. અને પછી જ્યારે બી તમે વિડીયો ઓન રાખો તો એ ધ્યાન રાખવાનું કે આપણે કઈ સ્થિતિમાં બેઠેલા છીએ. સરસ રીતે તૈયાર થઈ નહીં ધોઈને આપણું
સરસ જે ભારતીય પોશાક હોય એ પોશાક પહેરીને આપણે બેઠા હોય તો વિડીયો ઓન રાખવાનો, હજી ન બેઠા હોય તો વિડીયો ઓન આપણે રાખવાની કોઈ જરૂર નથી. બરાબર છે? પ્રશ્ન માટે સમજાયું એમ હાથ ઊંચો કરજો. અને તમને અહીંથી આપણે જયારે આ જે ભગવદ્ ગીતાનો કોર્સ ચાલુ થયો ત્યારે ઘણી વખત આપણે કહેવાય છે ને કે સાયબર ક્રાઇમ છે, બરાબર? તો સાયબર ક્રાઇમ કરવાના ઘણા બધા ચાન્સીસ છે. તમારા બધા નંબર તમને બધાને મળી જાય તો ઘણા લોકો આપણે ખ્યાલ છે એક નંબર મળી જાય તો લોકો મિસયુઝ કરતા હોય છે. તો આના આપણે જો કોઈ બી વસ્તુ હોય પૈસા વગર તો થતી નથી. કોઈ બી મંદિર બનાવવું હોય, કઈ બી કામ કરવું હોય, આજે આ કોર્સ અમે તમને ફ્રીમાં આપી રહ્યા છીએ. યુટ્યુબ ચેનલમાં લાઈવ પ્રોગ્રામ આવી રહ્યો છે તો ફ્રી તો છે જ નહીં, તો અહીં બી પૈસાની જરૂર તો પડે જ છે. તો તમને કોઈ ક્યારેય પર્સનલ મેસેજ કરશે નહીં, પર્સનલ ફોન કરશે નહીં. કોઈ બી તમને કોઈ કોલ આવે, કોઈ બી પર્સનલ મેસેજ આવે તો ક્યારેય તમારે એ ડોનેશન માટે તમારે એલાઉ કરવાનું નથી. ખૂબ ધ્યાન, કારણ કે આવું ભવિષ્યમાં થઈ ગયું છે. પર્સનલ મેસેજ આવી ગયા છે કે તમે ડોનેશન આપો, અમે ઇસ્કોન બેંગલુરુથી બોલી રહ્યા છીએ, બરાબર? તો આવું કોઈ ડોનેશન તમારે આપવાનું નથી. તમારે ડોનેશન આપવું હોય તો એની આખી જે પ્રોસેસ છે તમને અહીંયા સમજાવવામાં આવશે. આ ઓફિશિયલ વેબસાઇટ છે આપણી ઇસ્કોન બેંગલુરુ. આપણું ફેસબુક પેજ પણ છે, તમે એને લાઈક પણ કરી શકો છો. એમાં તમને જો ફેસબુક પેજ તમે કરી લેશો તો પછી તમને રોજે રોજના જે કઈ બી નોટિફિકેશન હોય તો તમને આવી જશે, બરાબર? ફેસબુક પેજ પણ તમે ફોલો કરી શકો છો. આ દૈનિક આપણે હવે ભગવદ્ ગીતાનો સંકલ્પ લેશું. હરે કૃષ્ણ. આરતી માતાજી લેશે. હરે કૃષ્ણ માતાજી. હા, આપણે બધા છે ને, જો આપણને ખબર છે હું હેલ્થમાં જોબ કરું છું, બરાબર? તો મેડિકલ પ્રોફેશનમાં કેવું હોય છે કે જ્યારે એડમિશન લેવાનું આવે છે ને ત્યારે શપથ લેવડાવે છે. જે કોઈ એજ્યુકેશનમાં હશે એ લોકોને ખબર હશે કે કોઈ બી કાર્ય કરીને તો સંકલ્પ લેવામાં આવે છે કે સંકલ્પ પછી આપણને થોડુંક મનમાં એમ થઈ જાય કે ના, આટલું આપણે તો કરવું જોઈએ. અને આપણે શેના માટે આપણે આ વસ્તુ કરી રહ્યા છીએ એ આપણને પોતાને એનો ખ્યાલ આવે. અહીંયા પણ આપણે સંકલ્પ લેવાનો છે. તો હું બોલીશ ને મારી પાછળ બીજા બધા મ્યુટ રાખજો. આરતી માતાજી બોલશે. હું ભગવદ્ ગીતાના તમામ 18 દિવસના વર્ગોમાં નિયમિત હાજરી આપવાની અથવા તો આપવાનો છું. હું શ્રી રાધા ગોવિંદા અને શ્રી પ્રભુપાદના આશીર્વાદ સાથે આ સંકલ્પ લઈ રહી છું. બરાબર? હરે કૃષ્ણ. તો આપણે સંકલ્પ લીધો છે, બરાબર? કે આપણે આજે દરરોજ હાજરી આપીશું. 18 દિવસ તમે એક પણ દિવસ મિસ થઈ જાય, જો તમને યુટ્યુબની લાઈવ તમને જ્યારે વિડીયો રેકોર્ડિંગ હશે એ તમને ગ્રુપમાં મળી જશે. તમે બધાને એવું થશે, બરાબર, કે ઘણાને સવારમાં ટાઈમ ન મળે અને કદાચ મિસ થઈ જાય તો ચિંતા કરવાની નથી. બને એટલો પ્રયત્ન કરજો. લાઈવ કરશો તો શું થશે? ક્વેશ્ચન હશે તો આપણને એમાં તરત ને તરત તમે પ્રશ્નનો જવાબ મળી જશે, બરાબર? આ ભગવદ્ ગીતા છે, આ ફીડબેક છે, આ બધું આપણે ધીમે ધીમે સમજીશું આપણે શું કરવાનું છે, બરાબર? હવે જ્યારે તમે ક્વિઝ પૂરી કરશો એટલે તમને આવું સરસ સર્ટિફિકેટ મળશે. આ સર્ટિફિકેટ મેળવવું ખૂબ જરૂરી છે. સર્ટિફિકેટ તમે મેળવશો તો જ તમને આગળ બીજા જે શ્લોક છે, આપણે બધા શ્લોક લેશું 18 અધ્યાયના, એમાં તમને પ્રવેશ મળશે. એટલા માટે લેવલ જ્યારે તમે પૂરું કરો છો એટલે તમે લેવલ 2 માં તમને પ્રવેશ મળે છે. ગીતાનું જ્ઞાન મેં કીધું ને ખૂબ એટલે ખૂબ અગાધ છે, સાગર જેવું છે. એટલે એટલું ઓછું છે. તમે જેટલા લેવલ પાર કરો એટલા તમે કરી શકો. લેવલ 5 સુધી અત્યારે છે. તો આપણે બધા પ્રયત્ન કરવાનો કે 18 દિવસની ક્વિઝ પતી જાય એટલા માટે તમને પણ મળશે. કઈ પણ તકલીફ પડે તો આપણે પછી એનું માર્ગદર્શન તમને મળી જશે. આ છે શ્રીલ પ્રભુ એસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ કે જેમણે ઇસ્કોન સંસ્થાની સ્થાપના કરી છે. આજે આ ભગવદ્ ગીતા છે એનું આપણે જ્ઞાન એમના કારણે લઈ રહ્યા છીએ. જો ભગવદ્ ગીતા આપણે જોઈએ છે ઘણા બધા લોકો ભગવદ્ ગીતા વાંચતા હોય છે.
બધા શ્લોક પણ કંઠસ્થ કરતા હોય છે, ઇવન એના જે ભાવાર્થ હોય એ પણ વાંચતા હોય છે. તો મારી પાસે પણ ભગવદ્ ગીતા હતી, હું પણ વાંચતી હતી, કાંઈ ખબર પડતી નહોતી. એટલું બધું અઘરું શબ્દોના અર્થ હોય, આપણને કાંઈ ખબર પડે નહીં. જ્યારે આ ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદની ગીતા વાંચી ફક્ત, ત્યારે ખબર પડી કે ગીતાના એક એક શ્લોક શું કહેવા માંગે છે. પ્રભુપાદે એક એક શ્લોકની અંદર એક એક શબ્દના અર્થ અને એના અનુવાદ અને ભાવાર્થ એટલા સરળ ભાષામાં આપ્યા છે કે કોઈ પણ સામાન્ય વ્યક્તિને સમજાઈ જાય. અને જો કોઈ વ્યક્તિ વાંચવાનો ટાઈમ ન હોય તો એ આવી રીતે ક્લાસ કરી અને જ્ઞાન લઈ શકે છે. આ આખી જે ગીતા છે એ પ્રભુપાદ સ્વામી એસી ભક્તિ પ્રભુપાદ છે એમના ઉપદેશના આધારે જ આપણે આજે આ કોર્સ કરી રહ્યા છીએ. હવે આપણે ગુજરાતી લોકો કેવા હોય છે કે કઈ બી જ્ઞાન લઈને તો એનું મહત્વ, બરાબર, કઈ છે તો આપણે એને સ્વીકારી. શું કઈ ફાયદો છે, કઈ એવું લાગે ને આપણને કે એનું શું મહત્વ છે, મહત્વ ખબર પડે ને તો આપણને એમ થાય કે ના. તો સ્વયં ભગવાન શંકરના અવતાર હતા. એમણે શું કીધું છે શ્રીમદ ભગવદ ગીતા વિશે? તો એ શું કે છે? ગીતા શાસ્ત્રમ ઇદમ પુણ્યમ ય પઠેત પ્રયતઃ પુમાન વિષ્ણુ પાદમ અવાપ્નોતિ ભય શોકાદિવર્જિતઃ. શંકરાચાર્ય શું કે છે કે આ ગીતા છે ને એ દૈવી સાહિત્ય છે. જે તેને ધ્યાનથી વાંચે છે, તેના નિયમોનું પાલન કરે છે, તે ભગવાન વિષ્ણુનો આશ્રય અને તમામ ભય અને ચિંતાઓથી મુક્ત થાય છે. કોઈ બી વ્યક્તિ હોય, એવું કોઈ બને જ નહીં કે એને કોઈ ડર ન હોય અને ચિંતા ન હોય. તો ગીતાનું આ પહેલું મહાત્મ્ય છે. પછી શું કે છે? મલિને મોચનમ પુંસા જલ સ્નાનમ દિને દિને દીક્ષિતામૃત સ્નાનમ સંસાર મલનાશનમ. કોઈ વ્યક્તિ દરરોજ પાણીમાં સ્નાન કરીને પોતાને શુદ્ધ કરી શકે છે. મનુષ્ય જલ સ્વચ્છ કરે છે, પણ જો કોઈ ભગવદ ગીતા પવિત્ર ગંગા જળમાં એકવાર પણ સ્નાન કરે છે તો તે ભૌતિક ભવસાગરની મલિનતાથી સદા સદા મુક્ત થઈ જાય છે. એટલે આપણે જેવી રીતે આપણું જે શરીર અસ્વચ્છ છે એને ઉપરથી સાફ કરીએ છીએ, તો ગીતાનું જ્ઞાન છે આપણને સ્વચ્છ કરે છે. એ કેવી રીતે કરે છે એ આપણને ગીતાનું જ્ઞાન લેવાથી ખબર પડી જશે. પછી શું કે છે કે ભગવદ ગીતા છે ને ભગવાનના મુખમાંથી નીકળી છે. હવે આપણે સમજીએ છીએ કે ગંગા છે એ ભગવાનના ચરણમાંથી નીકળેલી છે, અને છતાં પણ ગંગાજળ જો વ્યક્તિને પાવન કરતું હોય તો ભગવદ ગીતા સ્વયં પોતે બોલેલા છે. તો પછી આ ગીતા વાંચ્યા પછી બીજું કોઈ સાહિત્ય વાંચવાની જરૂર નથી. જે વ્યક્તિ ગીતાને ધ્યાનથી શાંતિથી ખંતથી વાંચે તો એ પૂરતું છે. બધા વૈદિક ગ્રંથોનો સાર છે એવું સ્વયં શંકરાચાર્ય કહે છે. અને જે કોઈ ગંગાનું પાણી પીવીને મુક્તિ પ્રાપ્ત કરે છે, તો ભગવદ ગીતા છે એ જો કોઈ વ્યક્તિ પોતે ભગવાને જે મોઢેથી કીધી છે, બરાબર, એ પોતે જો એનું પાન કરશે તો શું મહત્વ ન હોય, એ આપણને અહીંયા સમજાવવામાં આવે છે. ગીતા છે એને ગીતોપનિષદ પણ કહેવામાં આવે છે. ઉપનિષદનો એક ભાગ ઉપનિષદ કહેવામાં આવે છે. અને આની અંદર છે ને ગાય છે ને ગાય જેવી છે એવું કહેવામાં આવે છે. ભગવદ ગીતા છે ને એ ગાય જેવી છે, અને એને છે ને ગ્વાલ બાળા તરીકે ભગવાન કૃષ્ણ આ ગીતા રૂપી ગાયને દોહે છે. અને અર્જુન છે ને એક વાછડા જેવો છે. અને બધા વિદ્વાન શુદ્ધ ભક્તો ગીતાના દૂધના અમૃત પીનારા છે. જે લોકો ગામડામાં રહેતા હશે એ લોકોને ખબર હશે કે જ્યારે ગાયને દોવામાં આવે ને ત્યારે એને વાછડો બાજુમાં રાખે કે જેથી કરીને ગાય છે વધારે સારું દૂધ આપે. તો એટલા માટે આપણને અર્જુનજીને વાછડા તરીકે મૂકેલા છે કે એ જ્ઞાન છે ને અર્જુનજી થકી આપણને મળી રહ્યું છે. જો અર્જુન પ્રશ્ન ન કર્યા હોત, અર્જુનજીએ યુદ્ધ કરવાની ના ન પાડી હોત તો આપણને ભગવદ ગીતા મળત જ નહીં. એને આ બધા આપણે બધા છે એ ગાયના છે ગીતાના જેવી રીતે ગાયનું દૂધ અમૃત જેવું છે, એવી રીતે ગીતાનું દૂધ પણ અમૃત સમાન છે, આપણે પી શકીએ છીએ. બરાબર. આજના યુગમાં ગીતા કેમ મહત્વનું છે? જો કોઈ ધર્મ નથી, શા માટે ભગવદ ગીતાનું જ્ઞાન છે એ બધા લોકોએ અપનાવ્યું છે? હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધા લોકો ભગવદ ગીતા ફોલો કરી રહ્યા છે. પ્રભુપાદની ગીતાને વર્લ્ડની અંદર એક પણ કન્ટ્રી એવી નથી કે જેની અંદર આજે આપણા ગીતાના ભક્તો ન હોય. ભગવદ ગીતા એક પણ ભક્ત ન હોય એવું એક પણ કન્ટ્રી નથી. તમે કોઈ બી ઇસ્લામિક કન્ટ્રી કેમ ન લઈ લો, બાંગ્લા
ની અંદર 75,000 ભક્તો છે. અત્યારે જે બાંગ્લાદેશમાં જે થઈ રહ્યું છે બરાબર, ત્યાં આપણા 75,000 ભક્ત છે અને 70 કરતા વધારે સેન્ટર છે આપણા ભગવાનના ઇસ્કોનના 70 કરતા વધારે સેન્ટર છે. તો શા માટે આખા વર્લ્ડના લોકોએ ભગવદ ગીતા અપનાવી છે? તો મેં તમને કીધું એમ ભગવદ ગીતા એક મેન્યુઅલ બુક છે. એટલા માટે એ લોકો સમજી ગયા છે કે આપણા જીવન માટે આ ખૂબ જરૂરી છે. તો આજના યુગમાં એક ભગવાન, એક ધર્મ, બરાબર, આવું બધા એવું સમજે છે ને કે આખું વિશ્વ શાંતિ થઈ જાય. તો ક્યારે થશે કે જ્યારે આખા વર્લ્ડમાં લોકોને ખબર કે ભગવદ ગીતાનું જ્ઞાન છે એ બધા જ માટે છે, બધા મનુષ્ય બધા જ માટે છે. તો હંમેશા ભગવાન એક જ હોવા જોઈએ, તો એક જ શાસ્ત્ર હોવું જોઈએ. ઈશ્વર તો હંમેશા એક જ છે. તો ભગવદ ગીતાના જ્ઞાનમાં ભગવાને પોતે શું કીધું છે? હું ભગવાન, સ્વયં ભગવાન કીધું છે અહમ સર્વસ્વ પ્રભવો આવે છે કે ભગવાન એક જ હોય. એટલા માટે આપણે આ ભગવદ ગીતાનું જ્ઞાન લેવું જરૂરી છે. અને પછી આપણે આ મહામંત્ર છે એ મહામંત્ર આપણે સમજીને એનું રટણ કરીશું એટલે ઓટોમેટિક આપણા મનમાં ગીતાનું જ્ઞાન પ્રગટ થઈ જશે. અને આ મહામંત્ર છે હરે કૃષ્ણ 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 હરે, હરે રામ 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 હરે હરે. આપણા શિલા પ્રભુપાદ છે કે જે એ વ્યક્તિ એવા છે કે જેમણે આપણે બધા 70 વર્ષની ઉંમર થાય ને એટલે રિટાયર્ડ જીવન જીવતા હોય. આપણે તો 58 રિટાયર થઈ જઈએ છીએ, બરાબર, અને 70 વર્ષના થાય તો વ્યક્તિ એકલા ઘરની બહાર નથી. તો આ વ્યક્તિ, આ સંત મહાત્મા પોતે 70 વર્ષની ઉંમરે એકલા આપણા માટે અમેરિકા ગયા હતા. આપણા જેને કહેવાય સનાતન ધર્મ, પેલા ભાઈએ કીધું ને, પ્રભુજીએ કીધું ને, સનાતન ધર્મનો પ્રચાર કરવા, ભગવદ ગીતાનો પ્રચાર કરવા માટે એ આપણા દેશની બહાર ગયા હતા 70 વર્ષની ઉંમરે. અને એમણે આજે ભગવદ ગીતા લખી છે એ છે શિલા પ્રભુપાદ. એમના ગુરુ છે આ ભક્તિસિદ્ધાંત સરસ્વતી ઠાકુર, કે જ્યારે એ યંગ હતા, કલકત્તામાં પ્રભુપાદ રહેતા હતા, એ યંગ હતા ત્યારે એમના એક ફ્રેન્ડે કીધું કે ચલ એક મહાન સંત આવ્યા છે, આપણે જઈએ. ત્યારે પ્રભુપાદ છે ને આપણી આઝાદીની ચળવળ ચાલતી હતી અને ગાંધીજીના ખૂબ જ પેલા ફોલોઅર હતા. અને એ શું કહેતા હતા કે આ બધું આધ્યાત્મિક ગુરુ કઈ હોય નહીં, યંગ્સ હોય તો એ હોય ને, ગુરુ કઈ હોય નહીં, આ જમાનામાં કઈ ગુરુ કઈ હોય નહીં, કે સાચા ગુરુ મળવા મુશ્કેલ છે. તો એના મિત્રે એમ કીધું કે તું સાથે તો ચાલ, કઈ વાંધો નહીં, તું કશું કરતો નહીં, તું મારી જોડે ચાલ. તો જોડે જાય છે. અને એમ હવે જે પ્રભુપાદ આટલા બધા મહાન વ્યક્તિ હતા તો એમના ગુરુ તો જેને કહેવાય ને કે સિંહ ગુરુ તરીકે ઓળખાતા હતા. તો એમને ફક્ત એક જ વખત મળે છે અને એમને એકદમ પ્રભાવિત થઈ જાય છે. અને એમને આ ભક્તિસિદ્ધાંત સરસ્વતી ઠાકુર મહારાજે એમ કીધું કે તમારું અંગ્રેજી બહુ સરસ છે, તો તમે શા માટે વિદેશ જઈને પ્રચાર કરતા? અને એમણે એમના ગુરુનો આદેશ માન્યો અને પછી એ વિદેશ ગયા હતા. અને આ જે બતાવે છે જલદૂત યાનમાં માલવાહક જહાજ હતું, એમાં પહેલી વખતે અમેરિકા ગયા હતા આવી રીતે આપણા ભગવદ ગીતાનો પ્રચાર કરવા માટે. અને આ એમના એ નાના હતા ત્યારે એમના પિતા છે ને એ પોતે પણ ભગવાનના ભક્ત જ હતા, એટલા માટે એમને નાનપણથી ભક્તિ તો મળી જ હતી. એ એમનું ખૂબ સદભાગ્ય હતું. શિલા પ્રભુપાદ કી જય. આ એમનું સંકીર્તન આંદોલન છે. આ છે અમેરિકાની અંદર મંદિર છે. આપણા વર્લ્ડના બધા જ દેશમાં શ્રી કૃષ્ણ ભગવાનના મંદિર છે. આ છે અમેરિકાની અંદર, આ છે યુકે ની અંદર, આ છે યુક્રેનમાં પણ છે, આ સાઉથ આફ્રિકાની અંદર છે, ડર્બનની અંદર છે. અને આપણું આખા વર્લ્ડનું મોટામાં મોટું મંદિર વેસ્ટ બેંગાલ માયાપુરમાં નવદીપ ધામની અંદર મંદિર લગભગ બની જ ગયું છે. એ આખા વર્લ્ડનું મોટા મોટું મંદિર આ માયાપુર છે. તમે લોકો યુટ્યુબ ની અંદર સર્ચ કરશો તો તમને ચોક્કસથી મળી જશે મંદિર. આ છે હિઝ ગ્રેસ રામાનંદ સદાસ પ્રભુજી, જેમણે આજે આ કોર્સની શરૂઆત કરી હતી. આ છે રામાનંદ સદાસ પ્રભુજી અને આ છે જય પતાકા સ્વામી મહારાજ, એ આમના ગુરુ છે અને આમના ગુરુ છે શિલા પ્રભુપાદ. શિલા પ્રભુપાદના શિષ્ય છે, એમના શિષ્ય છે. આ જ્ઞાન આપણે ગુરુ પરંપરામાંથી લેવાનું છે. શા માટે ગુરુ પરંપરામાંથી લેવું જોઈએ જ્ઞાન, એ આપણે અહીંયા સમજીશું. કે જ્યારે કોઈ વ્યક્તિ હોય, કઈ પણ વસ્તુ જ્યારે આપણને કોઈ એક ઝાડમાં આંબાનું કે કોઈ બી ફ્રૂટનું ઝાડ હોય તો આપણે એની ઉપરથી કોઈ ફળ ઉપર કોઈ પડેલું નીચે પડી જાય, ઉપરથી એમને પડી જાય અને નીચેથી પડેલું તમે ફ્રૂટ ખાવ તો રેતી વાળું હોય, ધૂળ વાળું હોય. પણ તમને એ જ ફળ છે કોઈ ઝાડ ઉપર ચડી અને પછી તોડીને તમને આપે તો કેટલું સરસ.
સેમ આ રીતે આપણે છે કે ભગવદ્ ગીતાનું જ્ઞાન છે એ આપણને હાથો હાથ આપશે. હું તમને આપું, તમે કોઈ બીજાને આપો, તો જે જ્ઞાન મને મારા ગુરુએ આપ્યું છે, મારા ગુરુ મહારાજ છે જયપ્રતાપ સ્વામી મહારાજ, તો એ જ જ્ઞાન છે એ મારા આચાર્ય મને આપેલું છે. એ જ્ઞાન છે નામંડિત દાસ પ્રભુજી આપેલું છે. એ જ જ્ઞાન હું તમને આપું છું. આજે કઈ બોલી રહી છું, અમારો એક પણ શબ્દ નથી. બધા શબ્દ છે એ એક એક શબ્દ છે એ શિલા પ્રભુ પાદના છે. તો એટલા માટે આ જ્ઞાન છે. ભગવદ્ ગીતાનો શું અર્થ છે? કોઈ કહેશે ભગવદ્ ગીતા એટલે શું? ભગવાન દ્વારા ગવાયેલું લાઈફ ગીત. મેન્યુઅલ. યસ, ભગવત એટલે ભગવાન, ગીતા એટલે ગીત. આપણે તો ગુજરાતીનું સંસ્કૃતના ઘણા બધા શબ્દો છે એવા છે કે આપણા ગુજરાતી લેંગ્વેજ સાથે મળતા આવે છે. તો ભગવાન દ્વારા ગવાયેલું ગીત છે, એટલા માટે એને ભગવદ્ ગીતા આપણે એને કહીએ છીએ. અમે તમને કીધું, બરાબર? પણ આવી રીતે જરૂરી છે. અને આ ગીતા છે, ભગવદ્ ગીતા છે, એ મહાભારતના ભીષ્મ પર્વનો ભાગ છે, બરાબર? એ આપણે બધાને ખબર છે કે મહાભારતના યુદ્ધ વખતે જ્યારે અર્જુનજી એ ના પાડે છે યુદ્ધ કરવાની, ત્યારે ભગવાન કહે છે કે ના, આપણે યુદ્ધ કરવું જોઈએ. કેવું યુદ્ધ? જે યુદ્ધ આ યુદ્ધ છે એ આપણે યુદ્ધ છે એ આપણે હવે સમજીશું કે આપણે કેમ યુદ્ધ કરવાનું છે. ઘણા એમ કહેશે ને કે આપણે ક્યાં યુદ્ધ કરવા જવાનું છે. ના, હું અને તમે સવારથી ઉઠી અને રાત સુધી આપણે યુદ્ધ રહ્યા છીએ. આ જિંદગી છે ને એ એક યુદ્ધ છે, આપણે સમજીશું આગળ. અને આ છે કૃષ્ણ અને અર્જુનનો આખો સંવાદ, બરાબર? જ્યારે આપણે સમજીશું કે આજે પહેલો અધ્યાય, બધા એમ કહેશે કે અધ્યાય ચાલુ કરો ને, હવે ટાઈમ થવા આવ્યો, બરાબર? તો આ પહેલો અધ્યાય છે ને એ અધ્યાય ભગવાન એક પણ શબ્દ બોલતા નથી. આખી પૃષ્ઠ પણ મહત્વ છે, આખી પૃષ્ઠભૂમિકા તૈયાર થાય છે, અને પછી ભગવાન બીજા અધ્યાયમાં એમનું જ્ઞાન આપવાનું ચાલુ કરશે. તો આ છે એક અર્જુનજી જ્યારે ભગવાનને ગુરુ પદે સ્થાપિત કરે છે, પછી ભગવાન છે એમનું જ્ઞાન આપવાનું ચાલુ કરે છે. એટલે ગુરુ છે, ઘણા આપણે આગળ સમજીશું કે ગુરુ તો ક્યાં આ જમાનામાં મળવા રીતે મળે, તો એ પણ હું તમને કાલે સમજાવીશ. ગુરુને કેવી રીતે સિલેક્ટ, આપણે ગુરુને સિલેક્ટ કરવાના છે, આપણે એવી લાયકાત છે કે આપણે ગુરુને સિલેક્ટ કરી શકીએ, એ પણ આપણે કાલે સમજીશું. અને આ ગીતા શા માટે, એ મેં તમને આગળ સમજાવી દીધું. ભગવદ્ ગીતા છે એ પ્રભુપાદની ગીતા છે, એ શા માટે આપણે લેવી જોઈએ? તો બધાએ ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ વસાવી લેવી જોઈએ. અને ન હોય તો જો આપણે આજે મોક્ષદા એકાદશી આવે છે, ગીતા જયંતિ બધાને ખબર હશે ને, જે આ અગિયારસ આવે છે ને, તે દિવસે ભગવાને પોતે ગીતા કીધી હતી, એટલે એને મોક્ષદા એકાદશી કહેવામાં આવે છે. તો જેની પાસે પણ ભગવદ્ ગીતા હોય તો એ લોકો તે દિવસે ગીતા ખરીદી શકે છે અને બીજાને ગિફ્ટ પણ કરી શકે છે. સૌથી મોટું જે દાન છે એ આપણે ઘણા લોકો કહેતા હોય છે ને કે વિદ્યાદાન સર્વશ્રેષ્ઠ દાન, એવું કહેતા હોય છે ને. તો ખરેખર વિદ્યા શું છે એ પણ આપણે સમજીશું. આ આપણા ગુરુનાથ છે. હવે ભગવદ્ ગીતાની અંદર આપણને ખબર છે 700 શ્લોક છે, અને એમાં ભગવાન છે એ 500 શ્લોક, અર્જુનજી 84 શ્લોક બોલે છે, સંજયજી 41 શ્લોક બોલે છે, અને ધૃતરાષ્ટ્ર છે એ 1 શ્લોક બોલ્યા છે. તમે સ્ક્રીનશોટ કરો છો અને લખી પણ શકો છો. હા, આ બધું કાલે પૂછીશું. હા, કેટલા શ્લોક છે, કોણ કોણ કેટલું બોલ્યું છે, બરાબર? હવે ટોટલ કેટલા છે? 18 અધ્યાય છે. તો પહેલા 6 અધ્યાય છે ને એ કર્મ યોગના છે, પછી વચ્ચેના 6 અધ્યાય છે ભક્તિ યોગના છે, અને છેલ્લા 6 અધ્યાય છે એ યોગના છે. તો ભક્તિ યોગ છે ને એને આપણે શ્રેષ્ઠ કીધો છે. કે અત્યાર સુધીમાં શા માટે ભક્તિ યોગ શ્રેષ્ઠ છે? તો એક પણ વ્યક્તિ જે ભક્તિ વગર ભગવાન ધામ ગઈ છે એવું બન્યું જ નથી. બધા તમે ગમે એટલા ઇતિહાસમાં દાખલા લઈ લેજો, તો દરેકે ભક્તિ કર્યા ભગવાન પ્રાપ્ત થયેલા છે. તો ભક્તિનું કેમ મહત્વ છે? તો જેવી રીતે કોઈ બી આજે સેન્ડવિચ બતાવી છે કે સેન્ડવિચમાં અંદર મસાલો બધો વચ્ચે હોય છે, ઉપર નીચે એટલું પણ હોય છે, વચ્ચે મસાલો હોય છે. તો ભક્તિ છે એ મસાલા જેવી છે. એક કર્મ અને જ્ઞાન દ્વારા ભક્તિ કેવી રીતે કરવી એ આપણે સમજવાનું છે. ઘણા બધા લોકો કર્મને હાઇલાઇટ કરતા હોય છે, બરાબર? કે બસ આપણે સારી રીતે કર્મ કરીએ, કોઈનું ખરાબ ના ઈચ્છીએ અને જિંદગી જીવીએ એટલે બસ પૂરું. શું આવું ભગવાને ભગવદ્ ગીતામાં કીધું છે? તો આપણે હવે સમજીશું કે એવું એકલું કર્મ પણ જરૂરી નથી, એટલું જ્ઞાન પણ જરૂરી નથી. દરેક બે વસ્તુ મિક્સ કરી અને પછી ભક્તિ છે. તો એ આપણે ભગવદ્ ગીતામાં સમજવાનું છે કે ફક્ત ને ફક્ત કર્મ એ ગીતાનું જ્ઞાન નથી. હવે ભગવદ્ ગીતામાં આપણે 5
સમજવાનું છે. ભગવાન, જીવ, પ્રકૃતિ, કર્મ અને કાળ. તો જો આપણે જોશું કે ભગવાન છે, ભગવાન કઈ આપણા કર્મ ક્ષેત્રની અંદર નથી. જીવ, બરાબર? તો જીવ છે, દાખલા તરીકે આપણો જન્મ થયો તો આપણે નક્કી કરી શક્યા હતા કે આપણો જન્મ ક્યાં કર્યો? તો આપણે ધીરુભાઈ અંબાણી ઘરે જન્મ લીધો હોત ને. આપણે નક્કી નથી કરી શકતા ને આપણો જન્મ ક્યાં થયો. તો એ પણ ભગવાનના હાથમાં છે. હવે આપણી આજુબાજુ પ્રકૃતિ છે, એમાં પણ કરી શકતા નથી. પછી બીજું છે કાળ, સમય. કાળ એટલે કાળ અને સમય પણ થઈ શકે છે. તો આ જે સમય છે એ સમયમાં પણ આપણે પરિવર્તન કરી શકતા નથી. તો એક ફક્ત ને ફક્ત કર્મ એવી વસ્તુ છે, ચાર વસ્તુની અંદર આપણે ઇન્વોલ્વ કરી શકીએ છીએ. એટલે કર્મનું મહત્વ તો છે, પણ એ કર્મ શું છે એ આપણે સમજીશું. સૌથી પહેલો આપણે અધ્યાયનું નામ છે અર્જુન વિષાદ યોગ. પહેલો અધ્યાય છે અર્જુન વિષાદ યોગ આપણે કહીએ છીએ, બરાબર? અને આપણે કહીએ છીએ કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ ઉપર સૈન્ય નિરીક્ષણ પણ આપણે કહીએ છીએ. તો જેને કહેવાય કે ઘણા બધા અધ્યાયની અંદર, દરેક અધ્યાયની અંદર શ્લોકો આપણે જોઈએ કે બહુ બધા શ્લોકો હોય છે, બરાબર? તો બધા શ્લોકને આપણે એકસાથે આપણે વાંચવા હોય તો વાંચી શકીએ નહીં. આપણે એક સાથે સમજવા તો સમજી શકીએ નહીં, પણ એને પાર્ટિસિપેટ કરી નાખીને, એને પાર્ટ કરી નાખીએ ને તો આપણને ખબર પડે કે આપણે કયા કયા શ્લોકની અંદર આપણે શું શું શીખવાનું છે. તો જે પહેલો શ્લોક છે, બરાબર, એની અંદર શું આવે છે? તો ધૃતરાષ્ટ્ર છે પૂછપરછ કરે છે. પહેલા શ્લોકમાં શું આવશે? ધૃતરાષ્ટ્ર પ્રશ્ન પૂછે છે, એવું આવશે. પછી 1.2 થી 1.11 છે, એમાં દુર્યોધનનો ભય બતાવવામાં આવે છે. પછી 1.12 થી 1.19 શંખનાદ થાય છે. પછી 20મા શ્લોક થી 27મા શ્લોકમાં અર્જુન છે આખા સૈન્યનું નિરીક્ષણ કરે છે. અને પછી 28 થી 46 શ્લોક છે એ અર્જુન પોતાના કારણો બતાવે છે. એટલે આ પાર્ટ આપણે કરી નાખશું તો ટોટલ જે 46 શ્લોક છે એ 46 શ્લોક આપણે એક જ દિવસમાં સમજી શકીશું. આપણે 1, 2, 3, 4 ને 5 પાર્ટ કરી નાખ્યા, બરાબર? એટલે આ 5 પાર્ટ થઈ ગયા એટલે શું થશે કે 5 પાર્ટમાં આપણે આખા અધ્યાયમાં શું શું શીખવાનું છે? તો પહેલા તો ધૃતરાષ્ટ્ર પ્રશ્ન પૂછશે, પછી દુર્યોધન વિશે, પછી શંખ ફૂંકાશે, પછી અર્જુનનું નિરીક્ષણ અને અર્જુનના યુદ્ધના કરવાના કારણો. એ આપણે સમજી લેશું એટલે આખો અધ્યાય આપણને સમજમાં આવી જશે. પહેલો અધ્યાય ખૂબ ઈઝી છે, જરાય સમજવો અઘરો નથી. તો હવે આ દ્રશ્યમાં આપણને શું સમજવામાં આવે છે? આ જે દ્રશ્ય છે સ્લાઇડ ઉપર દેખાય છે ને? હા. તો આની ઉપર તમને શું સમજાય છે? શ્રી કૃષ્ણ બોલી શકશો? 3 વ્યક્તિની મૂંઝવણ મનોસ્થિતિ. હરે કૃષ્ણ. થેન્ક યુ હરતા માતાજી. હરે કૃષ્ણ. થેન્ક યુ. હરે કૃષ્ણ. આ અધ્યાયમાં એવું દેખાય છે કે અર્જુનજી એકદમ નિરાશ થઈ ગયા છે બધા યુદ્ધ પોતાના સગાને જોઈને. બરાબર છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બોલો બોલો પ્રભુજી. ત્રણ વ્યક્તિની મનસ્થિતિ આપણે સમજવાની છે પહેલા અધ્યાયમાં, બરાબર? ધૃતરાષ્ટ્રની, દુર્યોધનની અને અર્જુનની. યસ જિજ્ઞા માતાજી. યસ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. યસ. આમાં ત્રણેય લોકોની મનસ્થિતિ સમજાય છે, ધૃતરાષ્ટ્ર, અર્જુન અને દુર્યોધન. અર્જુનજી છે એને એમ છે કે મારે યુદ્ધ નથી કરવું. દુર્યોધન છે એને એવું છે કે હા બસ હું જ બધું કરી લઈશ. અને ધૃતરાષ્ટ્ર છે એ વિચારે છે કે શું થશે હવે. બસ આ ત્રણ વસ્તુ સમજી જઈને અધ્યાય પૂરો. બસ પહેલા અધ્યાયની જ છે, ડિટેલમાં આપણે સમજીશું ઘણું બધું, બરાબર? પણ ત્રણ વ્યક્તિની મનસ્થિતિ સમજી જઈએ એટલે તમને અધ્યાય સમજાઈ જશે. પેલો શ્લોક બધા બોલી શકો છો મારી સાથે. ધૃતરાષ્ટ્ર ઉવાચ ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુત્સાહ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. ધૃતરાષ્ટ્રે કહ્યું, સંજય, કુરુક્ષેત્રના તીર્થસ્થાનમાં યુદ્ધની ઈચ્છાથી ભેગા થયા પછી મારા પુત્ર અને પાંડુના પુત્રએ શું કર્યું? આખા ગીતાની અંદર ધૃતરાષ્ટ્રનો એક શ્લોક લેવામાં આવ્યો છે. તો ઘણી વખત ઘણા કહેતા હોય કે ઈ ના બોલ્યા હોત તો સારું હતું.
ખરેખર એવું નથી. ધૃતરાષ્ટ્ર છે ને એ આ શ્લોકથી આપણને સમજાય છે કે જે ધૃતરાષ્ટ્ર છે, ધૃતરાષ્ટ્ર એટલે કે જેણે રાષ્ટ્રને કસકસીને પકડી લીધા છે. ધૃતરાષ્ટ્ર, બરાબર? ધૃત એટલે કસકસીને પકડવું, રાષ્ટ્ર એટલે રાષ્ટ્ર. તો અહીંયા આપણે જગ્યાએ આપણને બધાને લઈ શકીએ છીએ. આપણે પણ કસકસીને કોને પકડ્યા છે? વિચાર કરી લો બધા. આપણે પણ બધા ધૃતરાષ્ટ્રની જગ્યાએ કેવી રીતે ફિટ થઈ જઈએ? તો આપણે કોને કસકસીને પકડ્યા છે? જે રીતે ધૃતરાષ્ટ્રે રાષ્ટ્રને કસકસીને પકડ્યા, આપણે કોને પકડ્યા છે? પૈસાને, માયાને. માયાદેવીને. બરાબર. કે કોઈ વ્યક્તિ હોય, એક વ્યક્તિ એવી હોય કે એ ઝાડને પકડે અને પછી એમ કે ના ના ઝાડે મને પકડે છે. હરે કૃષ્ણ મુક્તિ માતાજી, બોલો બોલો. નહીં માતાજી, એ જ માતાજી. હા, ઓકે. તો આપણે બધા એવું કહીએ છીએ કે ના ના આ બધું આ જે દેવી માયા છે ને એને આપણને પકડ્યા છે. ખરેખર એવું નથી. માયાદેવીને પકડ્યા છે. આપણે કસકસીને બધું પકડેલું છે. આસક્તિમાં આપણે આગળ શીખીશું, બરાબર? એટલે ધૃતરાષ્ટ્રનું જે આ પાત્ર છે એ શા માટે મહત્વનું છે? કૌરવો અને પાંડવો આ બે વસ્તુ જે ભેદ કોણે કર્યો? બધા જ કુરુઓ છે ને, પાંડવો બી કુરુ જ છે ને. કૌરવો કુરુ વંશના છે તો પાંડવો પણ વંશના છે ને. એ કઈ અલગ વંશના તો છે નહીં. તો આ શ્લોકની અંદર ધૃતરાષ્ટ્ર કહે છે કે મારા અને પાંડુ પુત્રએ શું કર્યું. હવે આ ધૃતરાષ્ટ્ર શ્લોક અહીંયા પહેલી વાર બોલે છે. એ જ્યારે લાઈફમાં મહાભારતના જે ગાથા છે એની અંદર તો એ ઘણી વખત પાંડુ પુત્ર બોલતા હશે ને. એમ એ વખતે પાંડુ પુત્ર થઈ ગયું, પાંડવો થઈ ગયું. કૌરવો થયા કે કૌરવો તો 100 જ અને પાંડવો 5. બાકી ખરેખર તો 105 કૌરવો થાય. પણ આ જે એનું જે જેને કહેવાય ને કે બેયની જુદાપણાની જે ભાવના છે, એમનામાં ક્યારે એવી ભાવના હતી કે બધા મારા પુત્ર છે. એમણે એવું જ રાખ્યું છે કે પોતે એવું સમજે છે કે ના, મારા પુત્રો તો ફક્ત કૌરવો જ છે. આ જુદાપણું દેખાય છે. જો એ પાંડવોને પોતાના પુત્રો કે તો રાજ આપવું, પાછું ભાગ આપવો પડે ને. દાખલા તરીકે કોઈ સહી જરૂર પડે છે ને દસ્તાવેજની અંદર, તો જો દીકરીઓ સહી કરી ન આપે તો ભાઈઓને બી નથી મળતી. તો ત્યારે બી આવું થતું કે જો પાંડવોને પુત્ર તરીકે સ્થાપિત કરે તો એને પણ રાજ્ય આપવું પડે. એટલે ધૃતરાષ્ટ્ર પહેલેથી પાંડવો અલગ કહેતા હતા. એટલે ધૃતરાષ્ટ્રની જે મનસ્થિતિ છે એ મનસ્થિતિ બહુ જ અત્યારના જે યુગ છે આવે છે. મહાભારતની અંદર જેટલા બી પાત્રો છે એ બધા પાત્રો અત્યારે કોઈને કોઈને રિપ્રેઝન્ટ કરે છે. ખરેખર મહાભારત તમે વાંચો તો તમને ખ્યાલ આવે કે એક પણ પાત્ર એવું નથી કે અત્યારે કોઈને રિપ્રેઝન્ટ ન કરતું હોય. દરેક પાત્ર છે રિપ્રેઝન્ટ કરે છે. એ શું કરે છે? ધૃતરાષ્ટ્ર શું કરે છે? ખરેખર શું કરવું જોઈએ કે દૂધની અંદર સાકર ભેળવવાનું કામ કરવું જોઈએ. તો એ શું કરે છે? દૂધને અંદર લીંબુ નાખી અને એને ફાડવાનું કામ કરે છે. ધૃતરાષ્ટ્ર છે એ યુદ્ધ ભૂમિને કેવી રીતે જોઈ રહ્યા છે? કોઈને પ્રશ્ન જવાબ લખવો હોય તો લખી શકે છે, પછી આગળ ચર્ચા કરીશું આપણે. ધૃતરાષ્ટ્રની માનસિકતા કેવી હતી? તો એક તો એમને ખબર હતી જે કુરુક્ષેત્રનું યુદ્ધ છે જ્યાં થઈ રહ્યું છે એ ધર્મક્ષેત્ર હતું કે જ્યાં પહેલા સ્વર્ગના દેવો પણ ત્યાં એ ક્ષેત્રની અંદર એ લોકો પણ યજ્ઞ કરતા હતા. એટલા માટે એ ધર્મક્ષેત્ર કહેવામાં આવતું હતું. અને ધૃતરાષ્ટ્રને એમ થતું હતું કે પોતાના પુત્રો તો અધર્મી છે. એમને ખબર જ હતી કે પોતાના પુત્રોની ધાર્મિકતા, અને પાંડવો તો ધર્મના પક્ષે છે. એટલે એમને એ પણ ખબર હતી કે જે ક્ષેત્રમાં જે રણ મેદાન છે જ્યાં યુદ્ધ થઈ રહ્યું છે એ ધર્મક્ષેત્ર છે, તો મારા પુત્રો તો અધર્મી છે, એ જીતશે નહીં એવી એમને શંકા હતી. અને એના માટે એ ખૂબ ભયભીત હતા. અને ભયભીત હતા એનું કારણ હતું કે એના પુત્ર પ્રત્યે આસક્તિ હતી. એટલા જે ધૃતરાષ્ટ્ર છે એનું જ્યારે યુદ્ધ ચાલુ થવાનું હતું ત્યારે ખૂબ વિવળ હતા, ખૂબ જ વિવળ હતા. કારણ કે એમની ઘણી બધી પોતાની આસક્તિ અને એમની પોતાની એની અજ્ઞાનતા, એ અંધ તો હતા. એમ જેને કહેવાય ને કે ભૌતિક રીતે અંધ હતા, પણ ધાર્મિક રીતે પણ અંધ હતા. અજ્ઞાન હતું, એમ જ્ઞાની હતા. એટલે ધૃતરાષ્ટ્રની માનસિકતામાં આપણે જોવા મળે છે. ઝૂમમાં લખો, પછી આપણે ચર્ચા કરીશું કે ધૃતરાષ્ટ્રને હતી કે સ્નેહ હતો. આસક્તિ કોને કહેવાય, સ્નેહ કોને કહેવાય? આપણા મનની સરખામણી દુર્યોધન ધૃતરાષ્ટ્ર સાથે કરો. દુર્યોધન કેવા છે અને
ધૃતરાષ્ટ્ર કેવા છે? મેં તમને કીધું ને કે દરેક વ્યક્તિ મહાભારતની અંદર દરેક વ્યક્તિ આપણને રિપ્રેઝન્ટ કરે છે. કેવી રીતે? આપણે પણ કેવી રીતે ધૃતરાષ્ટ્ર છીએ, આપણે પણ કેવી રીતે દુર્યોધન છીએ, તો આપણે અહીંયા આગળ સમજીશું. અસંતોષ અને અધર્મ વચ્ચેનો સંબંધ તમે સમજો. અસંતોષ ક્યારે થાય અને અધર્મ શું કહેવાય એ પણ આપણે સમજવાનું છે. જો ધૃતરાષ્ટ્રે યુધિષ્ઠિરને સિંહ, તમે જવાબ લખી શકો છો. હવે આ શ્લોક સીધો આપણે 1.3 લેશું. પશ્યેતામ પાંડુપુત્રાણામ આચાર્ય હતમ તવ શિષ્યેણ ધીમતા. હે મારા પાંડુના પુત્રો, દ્રુપદના પુત્ર દ્વારા આટલા કુશળતાપૂર્વક ગોઠવવામાં આવી છે. અહીંયા એ દ્રુપદના પુત્ર એમ કે છે, તમારા બુદ્ધિશાળી શિષ્ય. કોણ છે દ્રુપદના પુત્ર? ધૃષ્ટદ્યુમ્ન. હા, અને ધૃષ્ટદ્યુમ્નનો જન્મ શા માટે થયો છે ખબર છે ને? દ્રોણાચાર્યનો વધ કરવામાં. હા, યસ, દ્રોણાચાર્યનો વધ કરવા માટે. તો ખરેખર શું છે? શા માટે દ્રુપદ પુત્ર તરીકે ઉલ્લેખે છે અને ગુરુને પોતાના જે દ્રોણ ગુરુ છે એ દ્રોણ ગુરુને કેમ આવી રીતે મેણું મારે છે? એક જાતનું મેણું મારે છે. જુઓ, તમારા બુદ્ધિશાળી શિષ્યએ સેના ગોઠવી છે. જ્યારે યુદ્ધ થાય છે ત્યારે કૌરવ અને પાંડવોની સેનામાં સૌથી પહેલા સેનાપતિ પાંડવોમાં કોણ હતા? ધૃષ્ટદ્યુમ્ન. અને આપણા કૌરવોની સેનામાં સૌથી પહેલા સેનાપતિ કોણ હતા? ભીષ્મ પિતામહ. બરાબર. તો જ્યારે ધૃષ્ટદ્યુમ્નને સેનાપતિ બનાવે છે તો દુર્યોધન એમ કે છે કે આ તમારા શિષ્યએ કેટલું સરસ વ્યૂહરચના કરી છે. તો ખરેખર એટલા માટે મેણું મારે છે કે દ્રુપદ અને દ્રોણ છે એ પહેલા નાના હતા ત્યારે એક સાથે ભણતા હતા, એક જ આશ્રમમાં ભણતા હતા અને બંને મિત્ર હતા. અને પછી જ્યારે ભણવાનું પૂરું થઈ જાય છે, અભ્યાસ પૂરો થઈ જાય છે, પછી દ્રુપદ રાજા દ્રોણને એમ કે છે કે જો હું તો હવે રાજા બની જઈશ, બરાબર, અને તમે જ્યારે ગમે ત્યારે મારી જરૂર પડે ત્યારે મારી પાસે આવજો, હું તમને સહાય કરીશ, આવું કીધું હોય છે. અને પછી દ્રોણ તો શરૂઆતમાં આપણને ખબર છે કે પહેલાના જમાનામાં બ્રાહ્મણો કોઈ દિવસ ધન સંપત્તિ ભેગી કરતા નહીં. હંમેશા બ્રાહ્મણો કેવા હતા? દરિદ્ર હતા. દ્રોણ પોતે દરિદ્ર જ હતા. પણ એક વખત એમના જે પુત્ર અસ્વસ્થામાં છે એ એક દિવસ એટલા બધા ગરીબ હતા કે એક દિવસ એમને દૂધના બદલે એમના માતા છે એમને લોટનું પાણી પીવડાવે છે, દૂધ નહોતું એટલે. અને આવું દ્રોણ જોઈ જાય છે તો એમને એવું થાય છે કે શું મારા પુત્ર માટે દૂધ પણ નથી? ને એવું યાદ આવે છે કે દ્રુપદે એમને કીધું હતું ને કે મારી પાસે સહાયતા માટે આવજે. તો એ સહાયતા માટે જાય છે. તો સહાયતા માટે જાય છે તો દ્રુપદ રાજા તો અભિમાનમાં આવી જાય છે અને પછી એમને ઓળખતા નથી અને એમને કાઢી મૂકે છે. તો દ્રોણનું અપમાન કરે છે. તો પછી દ્રોણ શું કરે છે કે હું અપમાનનો બદલો લઈશ, એવું દ્રોણ ગુરુ પોતે નક્કી કરે છે. અને પછી ભીષ્મ પિતામહ પાસે જાય છે, એમના પાંડવોને અને કુરુઓને ભણવા માટે પોતાની પાસે બેસાડે છે, બધા ભણવા માટે આવે છે. અને પછી જયારે ભણવાનું પૂરું થાય છે પછી ગુરુ દ્રોણ છે એ ગુરુ દક્ષિણામાં શું માંગે છે કે દ્રુપદ રાજાને પકડીને લઈ આવો. સૌથી પહેલા તો દુર્યોધન શું કહે છે? લાવો હું પકડી આવું. દુર્યોધન જાય છે, પકડી શકતા ખુદ પકડાઈ જાય છે. પછી અર્જુનજી જાય છે અને દ્રુપદને પકડીને લઈ આવે છે અને દુર્યોધનને પણ છોડાવે છે. અને પછી દુર્યોધન જે વચન આપે છે પછી આપણે જોઈશું. પછી એ દ્રુપદ રાજાને પકડીને લાવે છે તો દ્રુપદ રાજાને દ્રોણ શું કહે છે કે હવે છોડી મૂકો. હવે ક્ષત્રિયોને કેવું મારવું મરવું બરાબર છે, બરાબર. એમને જો અપમાન સહન ન થઈ શકે, અપમાન કરે એના કરતા તો કે મારી નાખે તો સારું. એટલે દ્રુપદને ખૂબ જેને કહેવાય ખૂબ અપમાન છે. એટલે એ પણ પોતે પુત્ર કામેષ્ટ યજ્ઞ કરે છે અને એની અંદરથી એમને ધૃષ્ટદ્યુમ્ન અને યજ્ઞેશથી દ્રૌપદી, બરાબર, એ બંનેને ઉત્પન્ન કરે છે. અને એનો જન્મ જ છે એ ધૃષ્ટદ્યુમ્નનો જન્મ જ છે દ્રોણને મારવા માટે થાય છે. છતાં પણ એ ગુરુ દ્રોણ કેટલા મહાન હતા કે છતાં એમને એ શિષ્ય તરીકે એમને જ દ્રુપદ શિષ્ય તરીકે એમની પાસે મોકલે છે અને ધૃષ્ટદ્યુમ્નને બધું જ એ વિદ્યા શીખડાવે છે. એટલા માટે અહીંયા છે યુધિષ્ઠિર જેને કહેવાય ને દુર્યોધન છે એ અહીંયા છે. શું કે છે કે પાંડુના પુત્રોની મોટી સેના તમારા બુદ્ધિશાળી શિષ્ય છે ને એને કુશળતાપૂર્વક ગોઠવી છે, એવું આ શ્લોકમાં એ કહે છે.
અને ખૂબ જેને કહે ને એકદમ ગરમ થઈને બોલે છે, આવું ખરાબ ખરાબ રીતે બોલે છે. તો દુર્યોધનનું રાજકીય વર્તનનું વિશ્લેષણ કરો, તમે જવાબ આપો છો. દુર્યોધન મુજ સુધી કેવો હતો, કેવો ખંધો હતો, કે અત્યારના જેવા નેતાઓ હોય છે ને, એ પ્રકારનું વર્ણન એનું પણ દુર્યોધનનું હતું. બરાબર. તો દુર્યોધનની વર્તન વિશ્લેષણ આપણે 1.3 થી 1.46, 1.7, 1.8 ને 1.8 ની અંદર આપણે જોઈશું. બરાબર, કે કેવી રીતે દુર્યોધન છે એ પોતે આવી રીતે પેલા દ્રોણાચાર્યને મેણું મારે છે, પછી દ્રોણાચાર્યને બ્રાહ્મણ સેટ કરી, પેલા મેણું મારે છે, પેલા ગુસ્સે થાય છે, પછી એમ થઈ જાય છે કે હું તો ખોટે ગુસ્સો થઈ ગયો, હવે ગુરુ દ્રોણ વગર તો ચાલે નહીં ને. એટલે પછી શું કરે છે કે એમની પાસે જાય છે અને પછી આપણે કહીએ ને કે વાત કરે છે, વાતને વાળી લે છે. હે બ્રાહ્મણ શેઠ એમ કરી અને વાતને વાળી લે છે. અને પછી પોતે બધા સેનાનાયકનો ઉલ્લેખ કરે છે, ભીષ્મ પિતામહ ને પેલા એ પોતાના જે દુર્યોધનના ભાઈ છે વિકર્ણ છે એનો ઉલ્લેખ કરે છે. શા માટે વિકર્ણનો ઉલ્લેખ કરે છે કોઈ કહેશે? દુર્યોધન એ બધાનું નામ લે છે, ભીષ્મ પિતામહ છે, ગુરુ દ્રોણ છે, એમાં સૌથી વધારે વિકર્ણનું નામ લે છે. હરે કૃષ્ણ. વસ્ત્રહરણ વખતે દ્રૌપદીના વસ્ત્રહરણ વખતે વિકર્ણ જ એક એવો હતો કે જેને કીધું કે આ કામ આપણે ન કરવું જોઈએ. થેન્ક યુ માતાજી. તો એને દુર્યોધન છે ને વિકર્ણનું નામ, બીજા બધા નામ કરવું તો બધા દુશાસન ને બધા હતા, કેમ દુશાસનનું નામ ન લીધું, વિકર્ણનું નામ લીધું? તો વિકર્ણ જે હતું ત્યારે વિકર્ણ કીધું હતું કે આ વસ્તુ ન કરાય, એ આપણા ભાભી છે, અને એ ઉભા થઈને જતા રહ્યા હતા. એટલા માટે વિકર્ણ એમ કે છે કે વિકર્ણ તો એને એટલે એ શું કરે છે કે જે વ્યક્તિની જરૂર છે, જે વ્યક્તિ એવા છે કે મારી પાસે નહીં રહે એવા વ્યક્તિના એ નામ લે છે. અને પછી બીજું શું કહે છે ખબર છે? એક વસ્તુ એવી કહે છે, આ સૈન્યમાં બધા કેટલા બધા વીર છે કે જે પોતાના માટે તે પોતાનો જીવ મારા માટે આપવા તૈયાર છે, શસ્ત્રોથી સજ્જ છે અને મારા માટે જીવ આપવા તૈયાર છે. એમ કેવું જોઈએ કે મારા વિજય બનાવવા માટે એ લોકો તૈયાર છે. એના બદલે શું કે છે? મારા માટે જીવ આપવા માટે તૈયાર છે. એ જે દુર્યોધનનું જેને કહેવાય કે નેગેટિવ પોઈન્ટ છે, આની અંદર છતું થાય છે. પછી પોતે એમ કે છે કે આપણી શક્તિ કેવી છે, આપણા સૈન્યમાં એ દ્રોણને પછી છે ને સમજાવે છે, જાણે પેલો મલાઈ લગાવતા હોય ને, કે છે કે આપણા પક્ષમાં તો ભીષ્મ પિતામહ પણ છે, બરાબર, સામે પક્ષ તો ભીમ છે. હવે ભીમ કરતા ભીષ્મ પિતામહ તો શ્રેષ્ઠ જ કહેવાય ને. એટલે એવી રીતે પોતાના સૈન્યને વધારે શક્તિશાળી છે એમ બતાવવા માંગે છે, પોતે વધારે પડતા શક્તિશાળી છે એવું બતાવવા માંગે છે. હવે અર્જુનજી અહીં હણવાની ના પાડે છે, તો શું પાપ કરનારને હણી શકાય? અહીં આપણે જોવાનું છે. તો આપણા શાસ્ત્રમાં ભાગવતની અંદર ઉલ્લેખ છે કે 6 આતતાઈઓ હોય ને એ લોકોને આપણે મારી શકાય છે. તો કોને કોને મારી શકાય? તો કે જે ઝેર આપીને જે મારવાનો પ્રયાસ કરતા હોય એને આપણે મારી શકાય છે. પછી આગ લગાડનાર, પછી જે ઘાતક હત્યાથી હુમલો કરે છે, પછી જે ચોરી કરે છે, બીજાની જમીન પર કબજો કરે છે અને પતિનું અપહરણ કરે છે. આ 6 પ્રકારના આતતાઈઓ કહેવામાં આવ્યા છે, 6 પ્રકારના દુષ્કૃતિજનોને છે. બરાબર, આ ખરાબ કર્મ કરવા વાળા એને મારી શકાય છે એવું આપણને અહીંયા સમજાવવામાં આવે છે. હવે આપણે જો આપણે જયારે ભગવદ ગીતા વાંચવા બેસીને તો આપણને આવું કઈ સમજાય નહીં. બરાબર, કે આપણને એમાં એવું બતાવે છે કે આપણે બધા જાણીએ છીએ કે પાંડવો છે એ યુદ્ધ જીતવાના જ છે, મને બધાને ખબર છે. તો એ યુદ્ધ જીતવાના જે કારણ એ આપણને આ અધ્યાયમાં સમજવા આવે છે. આપણે એમને ગીતા વાંચશું તો આપણને ખબર નહીં પડે કે કેવી રીતે આપણે યુદ્ધ જીતવાના કારણો છે, પણ અહીંયા આપણને કયા અધ્યાયની અંદર કયું કારણ છે સમજવામાં આવે છે. બરાબર, તો પેલું છે અંગો કંપન થવા. બરાબર, બીજું છે ના આ તો છે ધર્મક્ષેત્ર. બરાબર, પેલું છે યુદ્ધ જીતવાનું પહેલું કારણ કયું છે? ધર્મક્ષેત્ર. કે એ ક્ષેત્ર કેમ કે એ ધર્મક્ષેત્ર છે જે જગ્યાએ જો તો જે લોકો ધર્મના પક્ષે હોય ને એનો જ વિજય થાય. એ ધર્મક્ષેત્ર છે એ યુદ્ધ જીતવાનું પાંડવો માટેનું પહેલું કારણ છે. પછી બીજું છે દિવ્ય રથ, કે જે રથ છે એ કોને આપ્યો હતો? હરે કૃષ્ણ, ખબર છે કોઈને? દિવ્ય રથ કોને આપેલો હતો? ઇન્દ્ર ભગવાન. અગ્નિદેવ આપેલો હતો. પછી કપિધ્વજ, હા કપિધ્વજ હનુમાનજીની ચિહ્ન વાળી
ધજા છે એ આપણને ખબર છે કે જે જગ્યાએ રામ ભગવાન હાજર હોય ત્યાં હનુમાનજી હાજર જ હોય. તો કૃષ્ણ ભગવાન એ પોતે જ રામ ભગવાનનું સ્વરૂપ છે. તો રામ ભગવાન હોય ત્યાં હનુમાનજી હોય, એટલા માટે હનુમાનજી અહીંયા એમની ધજા ઉપર હાજર જ છે. પછી શંખનાદ આવશે. આપણે જોઈશું કે શંખનાદથી શું થાય છે. તો જ્યારે અને અર્જુનજી એમના શંખનાદ કરે છે, બરાબર, તો સામે બધાના હૃદય ચિરાઈ જાય છે. પછી ગાંડી પશુપતાસ્ત્ર છે કે જે સ્વયં ભગવાન શંકર ભગવાને અર્જુનજીને આપેલું હતું. પછી ત્યક્ત જીવિતા, જે હમણાં તમને કીધું ને કે યુધિષ્ઠિરની નેગેટિવ વલણ, એ શું કહે છે, બધા મારા માટે મરવા માટે તૈયાર છે. એવું આ પણ પાંડવોના યુદ્ધ જીતવાનું એક કારણ થઈ જાય છે. પછી મોક્ષદા એકાદશી, જે હવે આપણે આવી રહી છે, એ દિવસે ભગવાને ભગવદ ગીતાનો ઉપદેશ આપ્યો હતો. બીજું છે ભાગ્યલક્ષ્મી, જે જગ્યાએ ઋષિકેશ, ભાગ્યલક્ષ્મી ઋષિકેશ, ભગવાન હાજર છે, કૃષ્ણ ભગવાન હાજર છે, તો ભગવાનની ભાગ્યલક્ષ્મી દેવી છે એ તો હાજર જ હોય. જનરલી બધા હોય છે, લક્ષ્મી દેવીની ઉપાસના કરતા હોય છે. પણ જો આપણે ભગવાનની ઉપાસના કરીશું તો લક્ષ્મી દેવી આપોઆપ આપણી પાસે આવી જાય છે. એટલા માટે હંમેશા જે ભગવાન ભક્તો હોય છે એ ક્યારેય એવી ઈચ્છા રાખતા નથી હોતા, ફક્ત ને ફક્ત ભગવાનની જ ભક્તિ કરતા હોય છે. હવે અર્જુનજી અહીંયા યુદ્ધ કરવાની ના પાડે છે. તો અર્જુનજી એટલા બધા દયાળુ છે. ભગવાનના ભક્તો હંમેશા દયાળુ હોય છે. તો એમના શરીરમાં આ બધા લક્ષણો આવે છે. અંગ કંપાઈ સુકાઈ જાય છે, મોઢું, આખા શરીરે ધ્રુજારી આવે છે, રૂવાટા ઉભા થઈ જાય છે, હાથમાંથી ગાંડીવ સરી જાય છે, ત્વચામાં બળતરા થાય છે, બરાબર, ઉભા રહેવા અસમર્થ છે. મન એમને શું થાય છે, હું કરું કે ન કરું, યુદ્ધ કરું કે ન કરું, એવું એમને થાય છે. અને આ 5 પ્રશ્ન કે છે કે મારે કરુણા છે, કોઈ આનંદ નથી, મને પાપનો ભય છે, કૌટુંબિક પરંપરાઓ નાશ થશે, અને અનિર્ણિતતા. આ 5 કારણ આપણને બતાવે છે. પેલું કારણ કે છે, અર્જુનજી શું કે છે કે હે મારા પ્રિય કૃષ્ણ, મારા મિત્રો અને સંબંધીઓને મારી સામે આવી લડાયક ભાવનામાં હાજર જોઈને મને લાગે છે કે મારા શરીરના અંગો કંપી રહ્યા છે અને મારું મોં સુકાઈ રહ્યું છે. અહીંયા એમને કરુણા થાય છે. એમને પોતાના સગાવાલા મિત્રો બધા જોઈ અને શું થાય છે, કરુણા થાય છે કે આ બધાને મારે કેવી રીતે મારવા. જે ભીષ્મ પિતામહ એમને ખોળામાં અને મોટા કરેલા છે, એવું જ્યારે અર્જુનજી જ્યારે ગંદા હાથ ખડેલા હતા અને ભીષ્મ પિતામહના ખોળામાં, ભીષ્મ પિતામહના તો શ્વેત વસ્ત્ર હતા હોય છે, બરાબર, છતાં પણ એ ક્યારેય ભીષ્મ પિતામહ એમને દૂર નથી કર્યા. એટલે આટલા લાગણીશીલ, આટલા બધા પ્રેમાળ, બધા સામે મિત્રો હતા, બધા એ બધા સંબંધીઓ હતા. એમને જોઈને એમને કરુણા થાય છે અને એ યુદ્ધ કરવાની ના પાડે છે. બીજું કારણ આપે છે કે મને કોઈ આનંદ નથી. એ એમ કે છે કે જો બધા સગાને મારીશ તો મારું કલ્યાણ થશે. દાખલા તરીકે આપણે કોઈ પાર્ટી હોય, આપણે કોઈ બર્થડે હોય, કોઈ મેરેજ ફંક્શન હોય, તો આપણે સગાવાળાને બધાને બોલાવીને આપણે આપણો જે હર્ષ, આપણી જે ખુશી હોય એ આપણે વ્યક્ત કેવી રીતે કરી શકીએ કે આપણા બધા સગા સ્નેહીઓ હોય તો આપણે આપણી ખુશી વ્યક્ત કરી શકાય છે. તો જો એ બધા ન હોય તો આપણે ખુશી કોની પાસે વ્યક્ત કરીશું. એટલા માટે એમ કે છે કે મને કોઈ આનંદ નથી. પછી એમ કે છે કે આ બધાને મારી શું તો પાપ નહીં લાગે, બરાબર, એટલે એમને પાપનો આવે છે. પછી એમ કે છે કે બધા મરી જશે તો પછી જે વંશવેલો છે, બરાબર, એ વંશવેલો આગળ નહીં વધે અને જે બધા વડીલ એ બધા મરી જશે તો પછી જે બાકીના જે બધા જે સ્ત્રીઓ છે એ બધી સ્ત્રીઓ વિધવા થઈ જશે, બરાબર. તો એ સ્ત્રીઓ છે એ સ્ત્રીઓ ખોટી રસ્તે જતી રહેશે. આપણે જોઈએ છીએ કે જે આપણને પ્રભુપાદ આપણને પરપટમાં સમજાવે છે કે ચાણક્ય નીતિમાં ચાણક્ય શું કીધું છે કે સ્ત્રીઓ છે ને બાળક જેવું વલણ છે. સ્ત્રીઓ હંમેશા એકદમ એનું કોઈ એમ કે ભોળવાઈ જાય. સ્ત્રીઓનું વલણ કેવું હોય, જલ્દી ભોળવાઈ જાય. તો એમ કે સ્ત્રીઓ છે એ બધી ભોળવાઈ જશે એવું કે છે. આમ એટલે કે છે કે સ્ત્રીઓ છે આવું વર્ણન બતાવે છે. એટલે કે છે તો બધા એ બધી સ્ત્રીઓ છે આવી રીતે અધર્મી થઈ જશે અને ખોટી આપણું જે કૌટુંબિક પરંપરાઓ છે નાશ થઈ જશે, બરાબર, એવું કે છે. અને જ્યારે કોઈ વડીલ મરી જાય તો પછી આપણે આપણા ધર્મની અંદર બધી પિંડદાનની ક્રિયા અને એ બધી આપણા વર્ણાશ્રમ ધર્મની અંદર આપણે આપેલી છે. તો એ ક્રિયાઓ બધી કોણ કરશે એવું એમને થાય છે. અને બીજા અધ્યાયમાં 6થા શ્લોકમાં આવશે, હવે મને એમ થાય છે કે હું યુદ્ધ કરું કે ન કરું, બરાબર, તેમના દ્વારા જીતાઈ જવું કે તેમને મારી નાખવા, બરાબર, એવું એ પોતે નથી. એ પોતે અનિર્ણિતતા થાય છે કે હું કરું કે ના કરું. આવી રીતે એમને 5 પ્રશ્ન થાય છે. આ 5 પ્રશ્નથી અહીંયા આપણો અધ્યાય અહીંયા પૂરો થાય છે. કરુણા છે ને કોઈ આનંદ નથી, પાપનો ભય લાગે છે, કૌટુંબિક પરંપરાનો નાશ અને અનિર્ણિતતા. તમે આનો સ્ક્રીનશોટ પણ લઈ શકો છો, બરાબર. એવી રીતે
આ અધ્યાય અહીંયા આપણે પૂરો કરીએ છીએ. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ की जय, शिला प्रभुपाद की जय, श्रीमद् भगवद गीता भागवतम चैतन्य रामायण की जय. हरे कृष्णा हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे. हरि बोल. हरे कृष्ण. हरे कृष्ण माताजी टाइम थयो. हरे कृष्ण. हरे कृष्ण माताजी. हरे कृष्ण. प्रश्न હોય તો આપ કહી શકો છો. હરે કૃષ્ણ.